जय श्री राम विद्यार्थी मित्रों, प्रतिविधेय चैप्टर 2 त्रिकोणमितीय प्रतिविधेयो। चलो आमां आपणे आजे आगळ वधीशुं। काले मैं तमने शीखवाड्युं के आपणा जे 6 त्रिकोणमितीय विधेयो छे, કેટલા ત્રિકોણમિતીય વિધેયો 6, તેમાં કયા કયા વિધેયો આવશે? સાઇન ઇનવર્સ, કોસ ઇનવર્સ, કોસેક ઇનવર્સ, સેક ઇનવર્સ, ટેન ઇનવર્સ અને કોટ ઇનવર્સ। તો આ બધાના વિસ્તાર બહુ અગત્યના છે, એટલે આ વિસ્તાર આપણે યાદ રાખીશું। આ ગ્રાફની મદદથી મળશે। બધા વિસ્તાર શેની મદદથી મળશે? ગ્રાફની મદદથી। તો અહીંયા આગળ સાઇન ઇનવર્સનો વિસ્તાર શું આવશે? -π/2 થી π/2। કોસ ઇનવર્સનો વિસ્તાર શું આવશે? 0 to π। પછી ટેન ઇનવર્સનો વિસ્તાર શું આવશે? -π/2 થી π/2। પછી કોસેક ઇનવર્સનો વિસ્તાર શું આવશે? તો જે સાઇન ઇનવર્સનો છે તો લખવાનો -0। સેક ઇનવર્સનો વિસ્તાર શું છે? 0 to π -π/2। અને કોટ ઇનવર્સનો વિસ્તાર 0 to π। ચલો આગળ વધીશું આજે। હવે કોસ, સેક અને કોટ, કોસ, સેક અને કોટ હોય તો ખૂણો પાઈમાંથી શું થશે? બાદ થશે। ચલો દાખલા આવશે આજે। ઉદાહરણ 1 સાઇન ઇનવર્સ 1/√2 ની મુખ્ય કિંમત મેળવો। અને મારે મુખ્ય કિંમત શોધવાની છે। ચલો શરૂઆત આપણે આ રીતે કરીએ। તો સાઇન ઇનવર્સ 1/√2। તો આપણે શું કરીએ? જો આ સાઇન ઇનવર્સ જોડ હંમેશા કયું વિધેય લાવવાનું? સાઇન। તો અહીંયા આવશે સાઇન ઇનવર્સ sin π/4। sin π/4 શું બનશે? 1/√2। હવે આ સાઇન ઇનવર્સ ને સાઇન ક્યારે કેન્સલ થાય? તો π/4 એ સાઇન ઇનવર્સ ના વિસ્તારમાં હોય ત્યારે। તો અહીંયા તમે જુઓ તો π/4 belongs to -π/2 થી π/2। એટલે π/4 એના વિસ્તારમાં છે, એટલે આ બેવ કેન્સલ થશે। એટલે અહીંયા જવાબ આવશે π/4। એટલે જવાબ શું આવશે? π/4। ચલો ફરીથી એકવાર જો, સાઇન ઇનવર્સ 1/√2 ની મુખ્ય કિંમત શોધો। તો સાઇન ઇનવર્સ 1/√2, તો 1/√2 સાઇન માં ક્યારે આવે? sin π/4। હવે સાઇન ઇનવર્સ ને સાઇન શું થશે? કેન્સલ। ક્યારે? તો π/4 એ સાઇન ઇનવર્સ ના વિસ્તારમાં હોય તો π/4 belongs to -π/2 થી π/2। ચલો પછી આવશે ઉદાહરણ 2 કોટ ઇનવર્સ -1/√3 ની કિંમત મેળવો। ચલો આની મારે કિંમત શોધવાની છે। તો શરૂઆત જે પદ આપી છે ત્યાંથી કરીશું। તો અહીંયા હું લખીશ કોટ ઇનવર્સ -1/√3। હવે યાદ કરો, કોસ, સેક અને કોટ હોય તો ખૂણો પાઈમાંથી શું થાય? બાદ થાય। એટલે આને હું આ રીતે લખીશ π - કોટ ઇનવર્સ 1/√3। હવે કોટ ઇનવર્સ જોડ શું લાવવાનો? કોટ। તો અહીંયા આવશે π - કોટ ઇનવર્સ। ચલો કોટમાં 1/√3 ક્યારે આવે? કોટમાં 1/√3 કોટ π/3, એટલે કોટ π/3 tan π/3। હવે કોટ ઇનવર્સ ને કોટ કેન્સલ થશે, કારણ કે π/3 એ કોટ ઇનવર્સ ના વિસ્તારમાં છે। તો અહીંયા આગળ હું આ રીતે લખીશ, કારણ π/3 belongs to, ચલો કોટ ઇનવર્સ નો વિસ્તાર શું છે? 0 to π। એટલે આ બે કેન્સલ થશે। એટલે અહીંયા આવશે π - π/3। તો જવાબ આવશે 3π - π। જવાબ આવશે 2π/3। ચલો ફરી એકવાર જો, કોટ ઇનવર્સ -1/√3 ની કિંમત મેળવો।
તો આપણે શું કરીશું cot ઇનવર્સ -1/√3. હવે cot ઇનવર્સમાં માઇનસ આવે એટલે ખૂણો પાઈ માંથી શું કરવાનો બાદ કરવાનો એટલે પાઈ માઇનસ cot ઇનવર્સ 1/√3 એટલે પાઈ માઇનસ cot ઇનવર્સ. હવે cot માં 1/√3 ક્યારે આવે cot pi/3 તો cot ઇનવર્સ ને cot કેન્સલ થશે એટલે પાઈ માઇનસ pi/3. જવાબ આવશે 3 pi minus pi 2 pi/3. ચલો પછી 2.1 નો પહેલો એક્ઝામ્પલ સ્વાધ્યાય 2.1 નો દાખલા નંબર 1. ચલો સ્વાધ્યાય 2.1 નો પહેલો એક્ઝામ્પલ sin ઇનવર્સ -1/2. હવે કોમન હેડિંગ આવું છે નીચેના પ્રતિવિધેય માટે તેની મુખ્ય કિંમત શોધો. ચલો હવે શરૂઆત આ રીતે કરીશું. sin ઇનવર્સ -1/2 તો આને આ રીતે લખાઈ જો sin ઇનવર્સ -1/2. और sin ઇનવર્સ માઇનસ થીટા તો શું લખાય માઇનસ sin ઇનવર્સ થીટા એટલે માઇનસ બહાર આવશે એટલે માઇનસ sin ઇનવર્સ 1/2. અહીં કારણ લખવું એટલે લખાય sin ઇનવર્સ માઇનસ થીટા માઇનસ sin ઇનવર્સ થીટા. તો અહીંયા આવશે માઇનસ sin ઇનવર્સ ચલો 1/2 ક્યારે આવે sin pi/6 sin pi/6 શું આવશે 1/2. હવે આ sin ઇનવર્સ ને sin શું થાય કેન્સલ કેમ તો pi/6 એ sin ઇનવર્સ ના શું છે વિસ્તારમાં છે એટલે અહીંયા લખીશું pi/6 because of pi/6 belongs to -pi/2 થી pi/2 એટલે જવાબ આવશે -pi/6. ફરી એકવાર જો sin ઇનવર્સ -1/2 તો sin ઇનવર્સ -1/2 તો આ માઇનસ શું થશે બહાર આવશે એટલે માઇનસ sin ઇનવર્સ 1/2. આનું કારણ લખીશું sin ઇનવર્સ માઇનસ થીટા માઇનસ sin ઇનવર્સ થીટા. હવે sin માં 1/2 ક્યારે આવે sin pi/6 તો આ sin ઇનવર્સ ના sin કેન્સલ થશે એટલે જવાબ શું આવશે pi/6 કારણ કે pi/6 એ sin ઇનવર્સ ના શું છે વિસ્તારમાં છે. ચલો પછી 2.1 નો બીજો દાખલો સ્વાધ્યાય 2.1 નો દાખલા નંબર 2 cos ઇનવર્સ √3/2. આની મારે મુખ્ય કિંમત શોધવાની છે. ચલો શરૂઆત આ રીતે કરીશું તો cos ઇનવર્સ √3/2 તો cos માં √3/2 ક્યારે આવે એ લખીશું તો cos pi/6 શું થશે √3/2. હવે cos ઇનવર્સ ને cos કેન્સલ થશે જોજે cos ઇનવર્સ ને cos કેન્સલ થશે એટલે અહીંયા જવાબ આવશે pi/6 because of pi/6 belongs to 0 to pi. ચલો પછી ત્રીજો દાખલો આવશે cosec ઇનવર્સ 3 નંબરમાં cosec ઇનવર્સ 2. હવે sin pi/6 શું થાય 1/2 તો cosec pi/6 શું થશે 2. તો આ રીતે સમજીશું દાખલો cosec ઇનવર્સ 2 તો અહીંયા આવશે cosec ઇનવર્સ. હવે 2 ને cosec જોડે હંમેશા કયું પદ લખવાનું cosec તો અહીંયા આવશે cosec pi/6. હવે આ બંને કેન્સલ થશે તો pi/6 કેમ કેન્સલ થાય તો cosec ઇનવર્સ ને cosec કેન્સલ થાય ક્યારે
તો પાય અપોન 6 એ કોસેક ઇન્વર્સના વિસ્તારમાં હોય તો એ છે જ, એટલે અહીંયા હું લખીશ પાય અપોન 6 બિલોંગ્સ ટુ માઇનસ પાય અપોન 2 થી પાય અપોન 2 માઇનસ 0. ચલો પછી ચોથો દાખલો આવશે tan ઇનવર્સ 4 નંબરમાં tan ઇનવર્સ માઇનસ રૂટ 3. ચલો tan ઇનવર્સ માઇનસ રૂટ 3 તો મેં તમને કહેલું છે cos sec અને cot ખૂણો પાઈમાંથી શું થાય બાદ થાય. હવે આમાં માઇનસ ખાલી બહાર નીકળશે, અહીંયા આવશે માઇનસ tan ઇનવર્સ રૂટ 3 એટલે માઇનસ tan ઇનવર્સ ચલો રૂટ 3 એટલે શું લખાશે tan પાય અપોન 3 tan પાય અપોન 3. હવે tan ઇનવર્સ ને tan શું થશે કેન્સલ થશે, tan ઇનવર્સ ને tan કેન્સલ થશે ક્યારે તો માઇનસ પાય અપોન 3 આ બે કેન્સલ થશે ક્યારે તો પાય અપોન 3 એ એના વિસ્તારમાં હોય તો આ બે કેન્સલ થશે કારણ કે પાય અપોન 3 બિલોંગ્સ ટુ માઇનસ પાય અપોન 2 થી પાય અપોન 2. ચલો પછી 5 નંબરમાં આવશે cos ઇનવર્સ માઇનસ 1 અપોન 2 2.1 નો દાખલા નંબર 5 cos ઇનવર્સ માઇનસ 1 અપોન 2. હવે cos sec અને cot હોય તો ખૂણો પાઈમાંથી શું થાય બાદ થશે, એટલે અહીંયા આવશે પાઈ માઇનસ cos ઇનવર્સ 1 અપોન 2. આનું કારણ લખો એટલે લખાય cos ઇનવર્સ માઇનસ થીટા પાઈ માઇનસ cos ઇનવર્સ થીટા. હવે પાઈ માઇનસ cos ઇનવર્સ તો cos માં 1/2 ક્યારે આવે cos પાઈ અપોન 3. હવે આ બે કેન્સલ થશે એટલે પાઈ માઇનસ પાઈ અપોન 3. આનું કારણ લખીશું પાઈ અપોન 3 બિલોંગ્સ ટુ 0 ટુ પાઈ. હવે આનું સાદુરૂપ આપો તો 3 પાઈ માઇનસ પાઈ એટલે 2 પાઈ અપોન 3. એટલે જવાબ શું આવશે 2 પાઈ અપોન 3. ચલો પછી 2.1 નો દાખલા નંબર 6 એ એના જેવો જ છે. 2.1 નો છઠ્ઠો એક્ઝામ્પલ tan ઇનવર્સ માઇનસ 1 એ હોમવર્કમાં આવશે. 2.1 નો દાખલા નંબર 6 એ હોમવર્કમાં આવશે. એનો જવાબ આવશે માઇનસ પાય અપોન 4 માઇનસ પાય અપોન 4. ચલો પછી આવશે 2.1 નો દાખલા નંબર 7. 2.1 નો 7મો એક્ઝામ્પલ sec ઇનવર્સ 2 અપોન રૂટ 3. હવે ધ્યાન રાખજો cos પાય અપોન 6 શું થાય રૂટ 3 અપોન 2 તો sec પાય અપોન 6 શું થશે 2 અપોન રૂટ 3. શરૂઆત હું આ રીતે કરીશ sec ઇનવર્સ 2 અપોન રૂટ 3 તો અહીંયા લખાશે sec ઇનવર્સ ચલો sec માં 2 અપોન રૂટ 3 ક્યારે આવે તો sec પાય અપોન 6 છે. और sec ઇનવર્સ ને sec કેન્સલ થાય કારણ કે પાય અપોન 6 એ sec ઇનવર્સ ના શું છે વિસ્તારમાં છે. અહીંયા લખીશું પાય અપોન 6 because of પાય અપોન 6 belongs to 0 to પાય minus પાય અપોન 2. એટલે જવાબ આવશે પાય અપોન 6. 2.1 નો 7મો દાખલો જવાબ આવશે પાય અપોન 6. પછી 2.1 નો 8મો દાખલો હોમવર્કમાં આવશે. 2.1 નો દાખલા નંબર 8 cot ઇનવર્સ રૂટ 3. ચલો એનો જવાબ આવશે પાય અપોન 6. પછી 2.1 નો 9મો દાખલો cos ઇનવર્સ માઇનસ 1 અપોન રૂટ 2. ચલો હું ગણાવું. હવે અહીંયા શું છે જો cos ઇનવર્સ માઇનસ 1 અપોન રૂટ 2
તો કોસ ઇનવર્સમાં માઇનસ આવે તો ખૂણો પાઈમાંથી શું થશે? બાદ થશે. એટલે આપણે આ રીતે કરીશું કામ. કોસ ઇનવર્સ માઇનસ 1/√2. તો પહેલા લખીશું પાઈ માઇનસ કોસ ઇનવર્સ 1/√2. એનું કારણ લખીશું કોસ ઇનવર્સ માઇનસ થીટા એટલે પાઈ માઇનસ કોસ ઇનવર્સ થીટા. ચલો હવે 1/√2. તો 1/√2 કોસમાં ક્યારે આવે? કોસ પાઈ/4a. એટલે અહીંયા આવશે પાઈ માઇનસ કોસ ઇનવર્સ કોસ પાઈ/4. હવે આ કોસ ઇનવર્સ ને કોસ કેન્સલ થશે. કેમ? તો પાઈ/4 એ કોસ ઇનવર્સ ના વિસ્તારમાં છે. એટલે અહીંયા આવશે પાઈ માઇનસ પાઈ/4 because of પાઈ/4 belongs to 0 to પાઈ. ચલો 4 પાઈ માઇનસ પાઈ એટલે અહીંયા જવાબ આવશે 3 પાઈ/4. ચલો ફરીથી આ દાખલો જુઓ. જો અહીંયા શું આપ્યું છે? કોસ ઇનવર્સ માઇનસ 1/√2. તો કોસ ઇનવર્સમાં માઇનસ આવે એટલે ખૂણો પાઈમાંથી શું થાય? બાદ થાય. તો પાઈ માઇનસ કોસ ઇનવર્સ 1/√2. હવે કોસમાં 1/√2 ક્યારે આવે? કોસ પાઈ/4. તો પાઈ માઇનસ કોસ ઇનવર્સ કોસ પાઈ/4. હવે આ બેવ કેન્સલ થશે. ક્યારે? પાઈ/4 કોસ ઇનવર્સના વિસ્તારમાં હોય તો પાઈ માઇનસ પાઈ/4. તો 4 પાઈ માઇનસ પાઈ 3 પાઈ/4. તો જવાબ આવશે 3 પાઈ/4. ચલો પછી 10મો દાખલો હોમવર્કમાં આવશે. 2.1 નો દાખલા નંબર 10 એ હોમવર્કમાં આવશે. કોસેક ઇનવર્સ -√2. આનો જવાબ આવશે માઇનસ પાઈ/4. આનો જવાબ આવશે માઇનસ પાઈ/4. ચલો અહીંયા અટકીશું આપણે.